Hello students, welcome back. We are covering topic that is scope and history of microbiology. Today we are going to study about prokaryotes and eukaryotes. So in this lecture we will learn in detail, we will learn every detail about prokaryotic cell and eukaryotic cell. So let's begin with our lecture. This is the diagram of prokaryotic cell and eukaryotic cell. The one in left side is prokaryotic cell and the one in right side is eukaryotic cell. જોઈને તમે કહી શકો કે જે પ્રોકેરિયોટિક સેલ છે એ એકદમ સિમ્પલ ફોર્મમાં હોય અને જે યુકેરિયોટિક સેલ હોય એ ડેવલપ્ડ ફોર્મ હોય, સ્પેશિયલાઇઝ્ડ ફોર્મ હોય છે. એના અંદર બહુ બધા અલગ અલગ ઓર્ગેનેલ્સ પ્રેઝન્ટ હોય યુકેરિયોટિક સેલની અંદર, જે હર એક ઓર્ગેનેલ્સનું એક સ્પેસિફિક ફંક્શન હશે. તો આજે ડિટેલમાં સ્ટડી કરશું પ્રોકેરિયોટિક સેલ્સના વિશે અને યુકેરિયોટિક સેલ્સના વિશે. સેલ્સ હેવ ઇવોલ્વ ટુ ડિફરન્ટ આર્કિટેક્ચર. સેલ્સ જ્યારે ફર્સ્ટ ટાઈમ સેલ ઓરિજિનેટ થયું હતું ત્યારથી લઈને અત્યાર સુધીમાં જે સેલ્સ છે એનીએ એક બે જ ટાઈપના આર્કિટેક્ચર સ્ટ્રક્ચર યુઝ કર્યા છે, અને એ બે ટાઈપ કયા છે તો પ્રોકેરિયોટ અને યુકેરિયોટ. પ્રોકેરિયોટિક સેલ્સ વેર હિયર ફર્સ્ટ એન્ડ ફોર બિલિયન્સ ઓફ યર્સ વેર ધ ઓનલી ફોર્મ ઓફ લાઈફ ઓન અર્થ. અર્થ ઉપર ફર્સ્ટ ટાઈમ લાઈફ ઓરિજિનેટ થઈ હતી તો બિલિયન્સ ઓફ યર્સ સુધી ખાલી પ્રોકેરિયોટિક સેલ્સ જ સર્વાઈવ કર્યા હતા. ઓલ પ્રોકેરિયોટિક ઓર્ગેનિઝમ આર યુનિસેલ્યુલર. બધા જ પ્રોકેરિયોટિક સેલ્સ હંમેશા યુનિસેલ્યુલર હોય, એટલે કે એક જ સેલ હોય એની પાસે. વેર એઝ યુકેરિયોટિક સેલ એપિયર્ડ ઓન અર્થ લોંગ આફ્ટર પ્રોકેરિયોટિક સેલ્સ, એટલે કે પ્રોકેરિયોટિક સેલ એકદમ વેલ એસ્ટાબ્લિશ થઈ ગયા અર્થ ઉપર બિલિયન્સ ઓફ યર્સ પછી યુકેરિયોટિક સેલ ઓરિજિનેટ થયા હતા. બટ દે આર મચ મોર એડવાન્સ. અને જ્યારે આટલા ટાઈમ પછી જ્યારે પણ ઓરિજિનેટ થયા યુકેરિયોટિક સેલ્સ, પણ તે વખતે એ લોકો એકદમ એડવાન્સ્ડ હતા, એકદમ સ્પેશિયલાઇઝ્ડ સેલ હતા. યુકેરિયોટિક ઓર્ગેનિઝમ્સ અનલાઇક પ્રોકેરિયોટિક કેન બી યુનિસેલ્યુલર ઓર મલ્ટીસેલ્યુલર. નાવ પ્રોકેરિયોટિક ઓર્ગેનિઝમ જે પણ હશે એ બે હોઈ શકે, કાં તો યુનિસેલ્યુલર ફોર્મમાં પણ હોઈ શકે અને મલ્ટીસેલ્યુલરના ફોર્મમાં પણ હોઈ શકે. નાવ અમુક કેરેક્ટરિસ્ટિક્સ છે પ્રોકેરિયોટ્સની. સો દે આર સિમ્પલેસ્ટ ટાઈપ ઓફ સેલ. નેક્સ્ટ, ઓલ્ડેસ્ટ ટાઈપ ઓફ સેલ એપિયર્ડ અબાઉટ 4 બિલિયન યર્સ અગો. એકદમ એટલે એકદમ ઓલ્ડેસ્ટ ટાઈપ ઓફ સેલ છે. સૌથી પહેલાં પ્રોકેરિયોટિક સેલ જ બન્યો હતો. અને કેટલા ટાઈમ પહેલાં? તો અપ્રોક્સિમેટલી 4 બિલિયન યર્સ પહેલાંની વાત છે. પ્રોકેરિયોટ્સ આર ધ લાર્જેસ્ટ ગ્રુપ ઓફ ઓર્ગેનિઝમ. જેટલા પણ લિવિંગ ઓર્ગેનિઝમ પ્રેઝન્ટ છે અત્યારે અર્થ ઉપર, એમાં સૌથી લાર્જેસ્ટ ગ્રુપ પ્રોકેરિયોટિક્સનું જ છે. પ્રોકેરિયોટ્સ યુનિસેલ્યુલર ઓર્ગેનિઝમ દેટ આર ફાઉન્ડ ઇન ઓલ એન્વાયરમેન્ટ. પ્રોકેરિયોટિક્સ એવા સેલ છે જે યુનિસેલ્યુલર હોય છે અને હર એક ટાઈપના એન્વાયરમેન્ટમાં તમને પ્રોકેરિયોટિક સેલ હંમેશા માટે કમ્પલસરી પ્રેઝન્ટ જોવા મળશે જ. મોસ્ટલી 99% બધે જોવા મળશે પ્રોકેરિયોટિક સેલ્સ. પ્રોકેરિયોટ્સ ડુ નોટ હેવ એ ન્યુક્લિયર મેમ્બ્રેન. પ્રોકેરિયોટ્સ પાસે ન્યુક્લિયસની મેમ્બ્રેન ના હોય, એની પાસે ન્યુક્લિયસ હોય જ નહીં. ન્યુક્લિયસ ના હોય તો એની મેમ્બ્રેન પણ નહીં હશે. દેર સર્ક્યુલર શેપ્ડ જેનેટિક મટીરિયલ ડિસ્પોઝ્ડ થ્રુ આઉટ સાઇટોપ્લાઝમ. પણ એની પાસે જેનેટિક મટીરિયલ હોય છે, રાઈટ? તો એનું જે જેનેટિક મટીરિયલ હોય એ સાઇટોપ્લાઝમમાં એમનેમ સ્પ્રેડ થયેલું હોય. ડિસ્પોઝ્ડ એટલે એ જ સ્પ્રેડ થયેલું હોય સાઇટોપ્લાઝમમાં. પ્રોકેરિયોટ્સ ડુ નોટ હેવ મેમ્બ્રેન બાઉન્ડ ઓર્ગેનિલ્સ. ઓર્ગેનિલ્સ એટલે જેમ આપણા હ્યુમન બોડીમાં ઓર્ગન્સ હોય, કિડની, લીવર, હાર્ટ, આ બધા ઓર્ગન્સ છે, એવી જ રીતના સેલની અંદર પણ નાના નાના ઓર્ગન્સ જેવા હોય જેને આપણે ઓર્ગેનિલ્સ કહીએ. ફોર એક્ઝામ્પલ લઈએ તો યુકેરિયોટિક સેલની અંદર માઇટોકોન્ડ્રિયા હોય, પ્લાન્ટ સેલની અંદર ક્લોરોપ્લાસ્ટ હોય, તો આ શું થઈ જશે? ઓર્ગેનિલ્સ થઈ જશે. તો પ્રોકેરિયોટિક સેલ પાસે મેમ્બ્રેનવાળા ઓર્ગેનિલ્સ ના હોય. પ્રોકેરિયોટ્સ હેવ એ સિમ્પલ ઇન્ટરનલ સ્ટ્રક્ચર. ઇન્ટરનલ સ્ટ્રક્ચર એકદમ સિમ્પલ હોય. પ્રોકેરિયોટ્સ આર સ્મોલર ઇન સાઇઝ વેન કમ્પેર્ડ ટુ યુકેરિયોટ્સ. જ્યારે તમે સાઇઝ કમ્પેર કરશો તો પ્રોકેરિયોટિક સેલની સાઇઝ હંમેશા માટે સ્મોલ જ હશે.
नेक्स्ट है शेप्स ऑफ प्रोकैरियोट्स. अगेन आपणे शेपना विषे डिटेलमां स्टडी करी थी ग्रुप्स ऑफ माइक्रो ऑर्गेनिज्म वाला लेक्चरमां, राइट. कोकाई एटले शुं? तो राउंड शेपना बेक्टेरिया होय एने आपणे कोकाई कहीए. पछी अगर रॉड शेपना बेक्टेरियाज होय तो एने आपणे बेसिलाई कहीए. અને અગર સ્પાઇરલ જેવા હોય, સ્પાઇરલ શેપ હોય, તો એને આપણે સ્પાઇરીલા કહીએ કે પછી હેલિકલ કહીએ. નાવ ધીસ ઇઝ સ્ટ્રક્ચર ઓફ પ્રોકેરિયોટિક સેલ, વેર તમે જોઈ શકો સૌથી પહેલાં બહારની મેમ્બ્રેન હોય છે, જે યલો કલરની છે. બહારની, સૌથી બહારની મેમ્બ્રેન હોય એને આપણે કેપ્સ્યુલ કહીએ. ઓકે, કેપ્સ્યુલ. આગળ હરેક પાર્ટના વિશે ડિટેલમાં સ્ટડી કરવાના છીએ. જસ્ટ અહીંયા બેસિક ઓવરવ્યૂ જોઈ લ્યો કે સેલ કઈ રીતના હોય અને કયા કયા ઓર્ગન્સ કયા કયા પાર્ટ્સ ક્યાં હોય. સેલ વોલ, દેન સેલ કેપ્સ્યુલ, દેન સેલ મેમ્બ્રેન, દેન ન્યુક્લિયોઇડ. ન્યુક્લિયોઇડ એટલે જ્યાં એનું ડીએનએ હોય છે, એટલે કે જ્યાં જીનોમ એનો પ્રેઝન્ટ હોય એને ન્યુક્લિયોઇડ કહીએ. દેન રાઇબોઝોમ, પિલર્સ એન્ડ ફ્લેજેલા. ફ્લેજેલા મૂવમેન્ટ માટે હોય, જે બહારની તરફ હશે, થ્રેડ જેવું હોય. નાવ અમુક કેરેક્ટરિસ્ટિક્સ યુકેરિયોટ્સની જોઈ લઈએ. યુકેરિયોટિક સેલ એપિયર્ડ અપ્રોક્સિમેટલી 1 બિલિયન યર અગો. 1 બિલિયન યર પહેલાંની વાત છે જ્યારે યુકેરિયોટિક સેલ બન્યા હતા, એપિયર થયા હતા ફર્સ્ટ ટાઈમ. યુકેરિયોટ્સ આર જનરલી મોર એડવાન્સ દેન પ્રોકેરિયોટ્સ. ઓફકોર્સ યુકેરિયોટિક સેલ જે છે એ જ એકદમ એડવાન્સ છે, તો યુકેરિયોટિક ઓર્ગેનિઝમ પણ એઝ કમ્પેર ટુ પ્રોકેરિયોટ હંમેશા એડવાન્સ જ હશે. ન્યુક્લિયર મેમ્બ્રેન સરાઉન્ડ્સ લિનિયર જેનેટિક મટીરિયલ. જે પણ એનું જેનેટિક મટીરિયલ હોય, ડીએનએ જ હોય છે, જે જીનોમ કહીએ આપણે, એ ન્યુક્લિયસની અંદર હશે અને એને એક મેમ્બ્રેન બાઉન્ડ થયેલી હશે, એટલે કે ન્યુક્લિયસની પણ મેમ્બ્રેન પ્રેઝન્ટ હશે. અનલાઇક પ્રોકેરિયોટ્સ, યુકેરિયોટ્સ હેવ સેવરલ ડિફરન્ટ પાર્ટ્સ. બહુ અલગ અલગ બધા પાર્ટ્સ પ્રેઝન્ટ હોય છે. અગેઇન ડિટેલમાં આગળ સ્ટડી કરશું. પ્રોકેરિયોટ્સ ઓર્ગેનિઝ હેવ કવરિંગ નોન એઝ મેમ્બ્રેન્સ. સોરી, અહીંયા મિસ્ટેક છે, યુકેરિયોટ્સ આવશે અહીંયા. યુકેરિયોટ્સ ઓર્ગેનિલ્સ એટલે કે યુકેરિયોટિકમાં જે પણ ઓર્ગેનિલ્સ પ્રેઝન્ટ છે એની પાસે એ ઓર્ગેનિલ્સની પોતાની પણ મેમ્બ્રેન હોય. યુકેરિયોટ્સ હેવ અ કોમ્પ્લેક્સ ઇન્ટરનલ સ્ટ્રક્ચર. અંદરનું સ્ટ્રક્ચર બહુ જ કોમ્પ્લેક્સ હોય. યુકેરિયોટ્સ આર લાર્જર દેન પ્રોકેરિયોટ્સ ઇન સાઇઝ. ઓફકોર્સ લાર્જર હોય છે સાઇઝમાં. આ સ્ટ્રક્ચર યુકેરિયોટિક સેલનું છે, જેની અંદર અગેઇન સેલ મેમ્બ્રેન છે, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ છે, ન્યુક્લિયસ છે. ન્યુક્લિયસ તમે જોઈ શકો, આ ન્યુક્લિયસ છે. ઓકે, જેની અંદર ડીએનએ સેફલી પેક્ડ હશે. માઇટોકોન્ડ્રિયા હોય જેમાંથી એનર્જી મળે. સાઇટોપ્લાઝમ હોય, જેલ જેવું સ્ટ્રક્ચર હોય જેની અંદર આ બધા ઓર્ગેનિલ્સ ફ્લોટ કરતા હોય. ગોલ્જી કોમ્પ્લેક્સ. અગેઇન બધા ટોપિક્સ આપણે ડિટેલમાં જોશું. નાવ ડિફરન્સ જોઈ લઈએ પ્રોકેરિયોટ્સ અને યુકેરિયોટ્સમાં. સેમ પોઈન્ટ આવશે, બટ જસ્ટ ક્વિક રિવિઝન, જસ્ટ રીડિંગ કરી લઉં. ઓર્ગેનિલ્સ લેક મેમ્બ્રેન પ્રોકેરિયોટ્સમાં, વેર એઝ યુકેરિયોટ્સમાં ઓર્ગેનિલ્સ કવર્ડ બાય એ મેમ્બ્રેન, એટલે કે એની પાસે ઓર્ગેનિલ્સની પણ મેમ્બ્રેન હોય. નેક્સ્ટ પોઈન્ટ, રાઇબોઝોમ્સ આર ધ ઓનલી ઓર્ગેનિલ્સ. એટલે કે પ્રોકેરિયોટ્સમાં ખાલી રાઇબોઝોમ જ પ્રેઝન્ટ હોય. યુકેરિયોટ્સમાં મલ્ટીપલ ઓર્ગેનિલ્સ ઇન્ક્લુડિંગ રાઇબોઝોમ. રાઇબોઝોમ તો હોય જ, પણ એની સાથે સાથે બીજા પણ બહુ બધા ઓર્ગેનિલ્સ હોય. નેક્સ્ટ પોઈન્ટ, જેનેટિક મટીરિયલ ફ્લોટ્સ ઇન ધ સાઇટોપ્લાઝમ. જેનેટિક મટીરિયલ, જીનોમ છે, એ ક્યાં ફ્લોટ થતો હોય? સાઇટોપ્લાઝમમાં જ એમનો સ્પ્રેડ થયેલો હોય. વેર એઝ યુકેરિયોટ્સમાં જેનેટિક મટીરિયલ જે છે એ મેમ્બ્રેનમાં કવર્ડ થયેલો હોય, અને એને જ આપણે ન્યુક્લિયસ કહીએ. પ્રોકેરિયોટ્સમાં સર્ક્યુલર ડીએનએ હોય અને યુકેરિયોટ્સમાં લિનિયર ડીએનએ હોય. સર્ક્યુલર એટલે રાઉન્ડ શેપમાં ડીએનએ હોય મોસ્ટલી. નેક્સ્ટ પોઈન્ટ, યુનિસેલ્યુલર હોય પ્રોકેરિયોટ્સ, વેર એઝ યુકેરિયોટ્સ યુનિસેલ્યુલર પણ હોઈ શકે અને મલ્ટીસેલ્યુલર પણ હોઈ શકે. નેક્સ્ટ પોઈન્ટ, સેલ્સ આર સ્મોલર ઇન સાઇઝ એન્ડ યુકેરિયોટ્સમાં સેલ્સ આર લાર્જર ઇન સાઇઝ. નેક્સ્ટ, હેઝ લાર્જર નંબર ઓફ ઓર્ગેનિઝમ્સ. બહુ બધા નંબર ઓફ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ પ્રોકેરિયોટ્સ જોવા મળે, એના કમ્પેરમાં યુકેરિયોટ્સમાં એટલા બધા વેરાયટીઝ, એટલી બધા ચેન્જીસ નથી જોવા મળતા, એટલે કે હેઝ સ્મોલર નંબર ઓફ ઓર્ગેનિઝમ્સ. અને ટાઈમ દીધો છે અપ્રોક્સિમેટલી
4 billion years ago, prokaryotes first time appear थिया था, whereas eukaryotes approximately 1 billion year पहला appear थिया था. હવે આ બે વચ્ચે સિમિલર વસ્તુ કઈ છે, સેમ વસ્તુ કઈ છે એ પણ જોઈ લઈએ. ફર્સ્ટ, બોથ ટાઈપ ઓફ સેલ્સ હેવ સેલ મેમ્બ્રેન, એટલે કે આઉટર કવરિંગ ઓફ સેલ. પ્રોકેરિયોટિક હોય સેલ કે પછી યુકેરિયોટિક સેલ હોય, એની પાસે સેલ મેમ્બ્રેન હંમેશા કમ્પલસરી પ્રેઝન્ટ હશે જ. સેલ મેમ્બ્રેન શું કરશે તો એને બચાવશે, બહારના એન્વાયરમેન્ટથી પ્રોટેક્ટ કરશે, ઓકે, કવર જેવું હશે. નેક્સ્ટ, બોથ ટાઈપ્સ ઓફ સેલ્સ હેવ રાઇબોઝોમ, બે સેલ્સ પાસે રાઇબોઝોમ્સ કમ્પલસરી પ્રેઝન્ટ હશે. રાઇબોઝોમ્સ જે છે એ પ્રોટીન બનાવવામાં હેલ્પ કરે, રાઈટ? તો ગમે એ લિવિંગ ઓર્ગેનિઝમને પ્રોટીનની તો જરૂર પડે જ, તો એના માટે રાઇબોઝોમ્સ બે સેલ્સ પાસે કમ્પલસરી પ્રેઝન્ટ હશે. નેક્સ્ટ, બોથ ટાઈપ ઓફ સેલ્સ હેવ ડીએનએ. ઓફકોર્સ ડીએનએ તો કમ્પલસરી હોવો જોઈએ. કેમ? કેમકે ડીએનએમાં જ ઇન્ફોર્મેશન હોય છે બધા પ્રોટીન્સ બનવાની, રાઈટ? તો બે સેલ્સ પાસે જીનોમ તરીકે ડીએનએ પ્રેઝન્ટ હશે. અને લાસ્ટ પોઈન્ટ, બોથ ટાઈપ્સ ઓફ સેલ્સ હેવ લિક્વિડ એન્વાયરમેન્ટ નોન એઝ સાયટોપ્લાઝમ. સેલના અંદર જેલ જેવું હોય, લિક્વિડ જેવું હોય, સેમી સોલિડ કહી શકો તમે એને, એને આપણે સાયટોપ્લાઝમ કહીએ. અગેઇન બે પાસે પ્રેઝન્ટ હશે. તો આ અમુક સિમિલારિટીઝ છે બે સેલ વચ્ચે. નાવ, પ્રોકેરિયોટ્સ જે છે કોમનલી આપણે એને બેક્ટેરિયા તરીકે બોલાવીએ, બેક્ટેરિયા જ કહીએ. માઇક્રો ઓર્ગેનિઝમ કે શું, તો એની અંદર તો યુકેરિયોટિક સેલ પણ આવી જાય, બરાબર? બટ પ્રોકેરિયોટ્સને મેઇનલી આપણે બેક્ટેરિયા કહીએ. સાઇઝ એની 10 થી લઈને 100 માઇક્રોન્સ સુધી હોઈ શકે. સિંગલ સેલ્ડ હોય, એટલે કે યુનિસેલ્યુલર હોય છે, કાં પછી ફિલામેન્ટસ હોઈ શકે, એટલે કે બે ત્રણ સેલ જોઈન થઈને ચેઇન જેવું બનાવે, એને આપણે ફિલામેન્ટસ કહીએ. નાવ, આ એક સ્ટ્રક્ચર છે, આ એક ડાયગ્રામ છે. ફોર એક્ઝામ્પલ કહીએ તો કે ધીસ આર પ્રોકેરિયોટ્સ. ફોર એક્ઝામ્પલ, ઇકોલાઈ બેક્ટેરિયા છે ઓન ધ હેડ ઓફ સ્ટીલ પિન. જે પિન આવે ને સ્ટીલની, સ્ટેપ્ટી પિન કહી દો કે ગમે સેફ્ટી પિન, એક્ઝામ્પલ એ જ લઈ લઈએ અહીંયા. તો એનું જે આ ડાયગ્રામ છે, એ જે સ્ટીલની પિન છે એની પોઈન્ટ ઉપર આટલા ઇકોલાઈ બેક્ટેરિયા પ્રેઝન્ટ હોય છે. એ ઝૂમ કરીને માઇક્રોસ્કોપિક વ્યૂ છે. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં અગર તમે જુઓ ને પિનને અહીંયા રાખીને, તો તમે આવું કંઈક સ્ટ્રક્ચર દેખાય. આટલા બધા બેક્ટેરિયાઝ એ પિનના ટીપ ઉપર પ્રેઝન્ટ હોય છે. નાવ, પ્રોકેરિયોટ સેલ આર સિમ્પલી બિલ્ડ, અને એક્ઝામ્પલ દીધું છે આપણે અહીંયા ઇકોલાઈનું. ફર્સ્ટ ઓફ ઓલ, સેલ વોલની વસ્તુ આપણે ખબર છે, એના નીચે સેલ મેમ્બ્રેન આવે. બટ સેલ વોલની બહારની સાઈડ હજી એક લેયર હોય છે. અમુક અમુક બેક્ટેરિયાની વાત કરીએ, બધા બેક્ટેરિયા પાસે હોય આ લેયર એવું કમ્પલસરી નથી, બટ અમુક બેક્ટેરિયા પાસે એક્સ્ટ્રા હજી એક લેયર હોય છે સેલ વોલની બહારની તરફ, જેને આપણે કેપ્સ્યુલ કહીએ. ઓકે, તો કેપ્સ્યુલ જે છે એ સ્લાઇમી આઉટર કોટિંગ કહી શકો તમે, સેલ વોલની બહારની તરફ હશે. પછી શું આવશે? સેલ વોલ આવશે, જી ટફર મિડલ લેયર, જે ટફર એટલે એકદમ સ્ટ્રોંગ હોય, રિજિડ હોય, ઓકે, હાર્ડ હોય સેલ વોલ. અને એના અંદર આવશે સેલ મેમ્બ્રેન, જી ડેલિકેટ હોય અને ઇનર સ્કિન, ઇનર સ્કિન તરીકે તમે કહી શકો, પ્રોકેરિયોટિક સેલની ઇનર સ્કિન તરીકે સેલ મેમ્બ્રેનને તમે કહી શકો. ફાઇન, તો સૌથી બારે કેપ્સ્યુલ, જે સ્લાઇમી હોય એટલે સ્ટીકી હોય, એનું જે નેચર છે સ્ટીકી હોય. પછી સેલ વોલ, જી રિજિડ હોય, સ્ટ્રોંગ હોય. અને એના અંદર સેલ મેમ્બ્રેન, જી ડેલિકેટ હોય. પછી આવે સેલ સાયટોપ્લાઝમ, ઓકે, જેને હમણાં જ આપણે વાત કરી, જેલ જેવી સબસ્ટેન્સ હોય જે આખા સેલમાં પ્રેઝન્ટ હોય હરેક જગ્યાએ, અને એની જ અંદર બીજી બધા વસ્તુ ફ્લોટ કરતી હોય. ફાઇન, તો સાયટોપ્લાઝમ લખ્યું છે, જેને આપણે ઇનર લિક્વિડ ફિલિંગ પણ કહી શકીએ. પછી આવે ડીએનએ, જીનોમેનો, જી દેટ ઇઝ વન બિગ લૂપ, એટલે કે આખો ડીએનએ જે છે એ સર્ક્યુલર ફોર્મમાં હશે, એટલે કે એનું ક્યાંય સ્ટાર્ટિંગ કે ક્યાંય એન્ડ એવું નહીં હશે. ફાઇન, તો એક આખો બિગ લૂપ જેવું જ હશે. અહીંયા બાજુમાં ડાયગ્રામ દીધો છે, એમાં પણ તમે જોઈ શકો, આ જે બ્લુ કલરનું છે એ એનો ડીએનએ છે. ઓકે, થ્રેડ જેવો હશે. નેક્સ્ટ છે પિલાઈ. પિલાઈ શેના માટે હોય? તો ફોર સ્ટીકિંગ ટુ થિંગ્સ, ગમે એ સરફેસ ઉપર સ્ટીક કરવા માટે કે એટેચ થવા માટે પિલાઈ હોય. નેક્સ્ટ આવે ફ્લેજેલા. ફ્લેજેલા જે છે એ બહારની તરફ એકદમ થ્રેડ લાઈક લાંબુ એવું સ્ટ્રક્ચર હોય છે, જે એના મૂવમેન્ટ માટે હોય,
કા પછી અગર બેક્ટેરિયા વોટર જેવા એન્વાયરમેન્ટમાં છે, લિક્વિડ એન્વાયરમેન્ટમાં છે, તો એ ફ્લેજેલાના હેલ્પથી સ્વિમ કરી શકે, ઇન શોર્ટ મૂવમેન્ટ કરી શકે. નેક્સ્ટ આવે રાઇબોઝોમ્સ. રાઇબોઝોમ્સ ફોર બિલ્ડિંગ પ્રોટીન્સ. પ્રોટીન્સ બનાવવા માટે રાઇબોઝોમ્સ પણ સાયટોપ્લાઝમમાં પ્રેઝન્ટ હોય. નાવ યુનિસેલ્યુલર એટલે શું? એક જ સેલ. કોલોની વર્ડ જે છે એનો મતલબ થાય ફોર્મ્સ એ ફિલ્મ. નાવ જ્યારે તમે બેક્ટેરિયાને લેબોરેટરીના અંદર જ્યારે તમે બેક્ટેરિયાને ગ્રો કરો, તો બેક્ટેરિયાને ગ્રો કરવા માટે તમારે અગાર યુઝ કરવો પડે, ન્યુટ્રિશનલ અગાર યુઝ કરવો પડે, જે જેલ જેવો હોય છે. ઓકે, ન્યુટ્રિશનલ અગાર એટલે મીડિયા તમે કહી શકો. આગળ તમારા નેક્સ્ટ ટુ નેક્સ્ટ ચેપ્ટરમાં આખું એક ટોપિક ઉપર ચેપ્ટર જ છે જેની અંદર સ્ટડી આપણે કરીશું કે બેક્ટેરિયા માટે કયા કયા ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સના મીડિયા હોય છે. ઓકે, તો અત્યારે ખાલી એટલું સમજો કે મીડિયા એટલે શું, તો એવું જેલ જેવું સબસ્ટેન્સ હોય જેના ઉપર બેક્ટેરિયા ગ્રો થઈ શકે. ઓકે, એ જેલ જેવું સબસ્ટેન્સ જે મીડિયા કહીએ એની અંદર બેક્ટેરિયાને જે પણ ન્યુટ્રિશન જોઈએ એ બધા ન્યુટ્રિશન એની અંદર પ્રેઝન્ટ હોય છે. એમાંથી ન્યુટ્રિશન લઈને બેક્ટેરિયા એના ઉપર ગ્રો થઈ શકે. તો જ્યારે બેક્ટેરિયા ગ્રો થાય એના પછી કોલોની દે. ઓકે, તો મીડિયા ઉપર તમારે કોલોની જ જોવાની હોય. ગ્રુપ્સ ઓફ માઇક્રો ઓર્ગેનિઝમ વાળું જ્યારે આપણે લેક્ચર કર્યું હતું એની અંદર એક ડાયગ્રામ હતો જેની અંદર બતાવ્યું હતું કે ડિફરન્ટ મીડિયા ઉપર ડિફરન્ટ બેક્ટેરિયા જ્યારે ગ્રો થાય તો કયા ટાઈપની કોલોની દે. ફાઇન, ડોટ ડોટ જેવું જ હોય છે. તો કોલોની એટલે શું? તો ગ્રુપ ઓફ માઇક્રો ઓર્ગેનિઝમ કે પછી ગ્રુપ ઓફ બેક્ટેરિયા. સ્પેસિફિકલી આપણે એમ કહી શકીએ ગ્રુપ ઓફ બેક્ટેરિયાને આપણે કોલોની કહીએ. ઓકે, નેક્સ્ટ ફિલામેન્ટસ એટલે શું? તો ચેઇન બનાવે એને આપણે ફિલામેન્ટસ કહીએ. નાવ પ્રોકેરિયોટ ફીડિંગ એટલે કે કઈ રીતના પોતાની એનર્જી બનાવે છે. તો ફર્સ્ટ ફોટોસિન્થેટિક એટલે કે અમુક એવા પ્રોકેરિયોટ્સ હોય છે જે પોતાનું જે ઓટોટ્રોફિક મોડ ઓફ ન્યુટ્રિશન હોય એટલે કે પોતાની જે પણ રિક્વાયરમેન્ટ્સ એ પોતે જાતે જ બનાવે. અને એ કેવી રીતના પોસિબલ છે? તો અગર એ ફોટોસિન્થેસિસ કરી શકતા હોય તો આ વસ્તુ પોસિબલ છે. તો ફોટોસિન્થેટિક અને એનર્જી ક્યાંથી મળશે? સનલાઇટમાંથી. નેક્સ્ટ ડિઝીઝ કોઝિંગ એટલે કે એવા પ્રોકેરિયોટ્સ જે ફીડ ઓન લિવિંગ થિંગ્સ એટલે બીજા લિવિંગ થિંગ્સના ઉપર ફીડ કરે એટલે એમાંથી સર્વાઈવલ માટે ન્યુટ્રિશન લીએ. એટલે કે ફોર એક્ઝામ્પલ કહીએ કે આપને ક્યારે જ્યારે પણ ઇન્ફેક્શન થાય તો એનું મતલબ શું થાય કે બેક્ટેરિયા એ સરફેસ ઉપર ગ્રો થઈ ગયા છે અને આપણા બોડીમાંથી પોતે એનું ન્યુટ્રિશન લીએ છે અને આપને શું કોઝ કરે છે? ડિઝીઝ કરે છે, રાઈટ? તો આવા પણ હોય છે પ્રોકેરિયોટિક ફીડિંગનું ટાઈપ એક. અને લાસ્ટ છે એ છે ડીકમ્પોઝર્સ. ડીકમ્પોઝર્સ એટલે એવા ઓર્ગેનિઝમ જે ડેડ થિંગ ઉપર ગ્રો થાય કે ડેડ થિંગમાંથી ન્યુટ્રિશન મેળવે અને ગ્રો થાય. ફાઇન, તો ફોટોસિન્થેટિક, ડિઝીઝ કોઝિંગ અને ડીકમ્પોઝર્સ. નાવ યુકેરિયોટ્સના વિશે. બિગર હોય છે અને કોમ્પ્લિકેટેડ સેલ્સ હોય, હેવ ઓર્ગેનિલ્સ હોય એની પાસે, હેવ ક્રોમોઝોમ્સ એટલે ક્રોમોઝોમ્સ પ્રેઝન્ટ હોય છે. નેક્સ્ટ કેન બી મલ્ટી સેલ્યુલર એન્ડ નેક્સ્ટ ઇન્ક્લુડ એનિમલ એન્ડ પ્લાન્ટ્સ. અલ્ગે, પ્રોટોઝોઆ, આ ફંજાઈ, આની સાથે સાથે એનિમલ્સ અને પ્લાન્ટ સેલ પણ આમાં જ ઇન્ક્લુડ થયા છે. ઓર્ગેનિલ્સ આર મેમ્બ્રેન બાઉન્ડ સેલ પાર્ટ્સ. ઓર્ગેનિલ્સ એટલે શું? તો સેલ્સના જ પાર્ટ હોય જેની પોતાની ખુદની એક મેમ્બ્રેન હોય છે. મિની ઓર્ગન્સ કહી શકો દેટ હેવ યુનિક સ્ટ્રક્ચર એન્ડ ફંક્શન. એનું હર એક ઓર્ગેનિલ્સનું પોતાનું સ્પેસિફિક ફંક્શન હોય. લોકેટેડ ઇન સાયટોપ્લાઝમ. ક્યાં લોકેશન હશે એનું? સાયટોપ્લાઝમમાં. નાવ સેલ સ્ટ્રક્ચરમાં હર એક પોઈન્ટના વિશે આવશે, એનું ફંક્શન આવશે કે શેના માટે હોય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ સેલ મેમ્બ્રેન, ડેલિકેટ લિપિડ એન્ડ પ્રોટીન સ્કિન. સેલ મેમ્બ્રેન શેનાથી બનેલી હોય? લિપિડથી અને પ્રોટીનથી બનેલી હોય છે. અરાઉન્ડ સાયટોપ્લાઝમ એટલે સાયટોપ્લાઝમના કવરિંગ તરીકે રોલ પ્લે કરે. ફાઉન્ડ ઇન ઓલ સેલ્સ, બધા જ સેલમાં જોવા મળશે. એરો કર્યો છે અહીંયા જોઈ શકો. નેક્સ્ટ ન્યુક્લિયસ, એ મેમ્બ્રેન બાઉન્ડ સેક ઇવોલ્વડ ટુ સ્ટોર સેલ્સ ક્રોમોઝોમ. એટલે કે જેમ જેમ ટાઈમ જતો ગયો એવી રીતના પ્રોકેરિયોટિક સેલમાંથી જ્યારે યુકેરિયોટિક સેલ્સ બન્યા હતા તો પ્રોકેરિયોટિક સેલમાં જીનોમ એમનમ સ્પ્રેડ થયેલો હોય છે સાયટોપ્લાઝમમાં,
તો એ જીનોમને હજી વધારે પ્રોટેક્ટેડ ફોર્મમાં રાખવું, સેફ્ટી ફોર્મમાં રાખવું, એના માટે એક ઓર્ગેનેલ બન્યું જેનું નામ હતું ન્યુક્લિયસ. અને એ ન્યુક્લિયસ જી છે એનું કામ જ એ છે કે જેનેટિક મટીરિયલ જી છે એને સરખી રીતના સેફલી સ્ટોર કરી શકે. અને આ જે ન્યુક્લિયસ હોય એની પાસે પણ હોલ્સ હોય છે, હેઝ પોર્સ, જેને આપણે હોલ્સ કહીએ, જેમાંથી એમઆરએનએ બહાર નીકળી શકે, ન્યુક્લિયસમાંથી બહાર નીકળી શકે અને આગળ સાયટોપ્લાઝમમાં જઈને એમઆરએનએ જી છે એ પ્રોટીન બનાવી શકે. એના માટે ન્યુક્લિયસમાં નાના નાના હોલ્સ હોય. નાવ ન્યુક્લિયોલસ, ન્યુક્લિયસની અંદર ન્યુક્લિયોલસ હોય. ડાયગ્રામમાં પણ તમે જોઈ શકો આ પિંક સ્ટ્રક્ચર જે છે એ ન્યુક્લિયસનું છે અને એની અંદર ડાર્ક પિંક સ્ટ્રક્ચર જે છે એકદમ સેન્ટરમાં એને ન્યુક્લિયોલસ કહીએ. ઓકે, તો ન્યુક્લિયોલસ ઇનસાઇડ ન્યુક્લિયસ હોય, લોકેશન ફોર રાઇબોઝોમ ફેક્ટરી, એટલે કે ન્યુક્લિયોલસ પાડો જે પાર્ટ છે એની અંદર રાઇબોઝોમ્સ બનતા હોય, મેડ ઓર આરએનએ, એટલે કે આરએનએ પણ ત્યાં બની શકે. આરઆરએનએ જેને આપણે કહીએ, આરએનએના પણ ટાઈપ્સ હોય, આરઆરએનએ, એમઆરએનએ, ટીઆરએનએ, એમાંથી જે રાઇબોઝોમવાળા આરઆરએનએ છે એ ન્યુક્લિયોલસની અંદર બનશે. નેક્સ્ટ પોઈન્ટ છે રાઇબોઝોમ્સના વિશે જ. તો રાઇબોઝોમ આખા સાયટોપ્લાઝમમાં તમને જોવા મળશે, વધારે કરીને ઈઆર એટલે કે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમવાળો જે પાર્ટ છે, ઓર્ગેનેલ છે, એની સાથે પણ વધારેમાં વધારે ન્યા જોવા મળશે. બટ એ નેસેસરી નથી કે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ પાસે જ રાઇબોઝોમ હોય, આખા સાયટોપ્લાઝમમાં પણ તમને ગમે એ જગ્યાએ રાઇબોઝોમ્સ જોવા મળશે. બિલ્ડ પ્રોટીન્સ ફ્રોમ અમિનો એસિડ ઇન સાયટોપ્લાઝમ. રાઇબોઝોમ્સનું મેઇન ફંક્શન જ એ છે કે પ્રોટીન્સ બનાવવું. ઓકે, અને પ્રોટીન્સ એનાથી બન્યા હોય, અમિનો એસિડથી બન્યા હોય. ફાઇન, જેમ ફોર એક્ઝામ્પલ કાર્બોહાઈડ્રેટ્સ એનાથી બન્યું હોય, ગ્લુકોઝથી. ફાઇન, લિપિડ્સ એનાથી બન્યું હોય તો ફેટી એસિડથી. ન્યુક્લિક એસિડ્સ એનાથી બન્યું હોય તો ન્યુક્લિક એસિડ્સ એનાથી બન્યું હોય નાઇટ્રોજન બેઝથી, એડિનાઇન, ગ્વાનાઇન, સાઇટોસાઇન અને થાઇમિન આનાથી બન્યું હોય. એવી જ રીતના પ્રોટીન્સ જે છે એ અમિનો એસિડથી બને. ઓકે, તો અમિનો એસિડ સાયટોપ્લાઝમમાં હશે અને રાઇબોઝોમ એને યુઝ કરશે અને અમિનો એસિડને જોઈન કરીને પ્રોટીન બનાવશે. મે બી ફ્રી ફ્લોટિંગ ઓર મે બી એટેચ ટુ ER. રાઇબોઝોમ બે રીતના મળી શકે, ફ્રીલી ફ્લોટ કરતું હોય સાયટોપ્લાઝમમાં, કા પછી ER એટલે કે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમના સાથે એટેચ થયેલું પણ જોવા મળે. મેડ ઓફ આરએનએ, અને રાઇબોઝોમ્સ જે છે એ આરઆરએનએથી જ બને. નેક્સ્ટ પાર્ટ આવે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમનો. નાવ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ જે છે એ હંમેશા માટે ન્યુક્લિયસના કોન્ટેક્ટમાં જ હોય. ઓકે, અને એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમના આગળ બે પાર્ટ આવે, એક સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ અને એક રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમનું શોર્ટ ફોર્મ છે SER અને રફ માટે RER. નાવ સ્મૂથવાળો જે પાર્ટ છે એ શેના માટે હોય? લિપિડ્સ અને કાર્બોહાઈડ્રેટ્સ બનાવવા માટે, બિલ્ડ્સ લિપિડ્સ એન્ડ કાર્બોહાઈડ્રેટ્સ. વેરએઝ જે RER હોય એ સ્ટોર્સ પ્રોટીન્સ મેડ બાય એટેચ રાઇબોઝોમ. RER એટલે શું? રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. આ જે પાર્ટ છે એની અંદર રાઇબોઝોમ્સ એટેચ થયેલા હોય, તો રાઇબોઝોમ્સ છે એટલે એ લોકો શું બનાવવાના છે? પ્રોટીન બનાવવાના છે. તો રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમનું કામ શું હશે? કે જે પણ પ્રોટીન બન્યા છે એને સરખી રીતના ત્યાં સ્ટોર કરી રાખવું. ફાઇન, નેક્સ્ટ કમ્પાર્ટમેન્ટ છે, નેક્સ્ટ ઓર્ગેનેલ છે જેનું નામ છે ગોલ્જી કોમ્પ્લેક્સ. ટેક્સ ઇન સેક્સ ઓફ રો મટીરિયલ ફ્રોમ ER એટલે કે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમમાંથી જે પણ રો મટીરિયલ છે એટલે કે જે એનું પ્રોસેસિંગ હજી આગળ મોડિફાઈ કરવાની જે જરૂર હોય એવા જે કમ્પાઉન્ડ્સ છે, બરાબર, એવા જે મટીરિયલ્સ છે એને ગોલ્જી એપેરેટસ પોતાની પાસે લઈ જાય, પછી ત્યાં મોડિફાઈ કરે અને એકવાર મોડિફાઈ થઈ જાય, ફિનિશ્ડ પ્રોડક્ટ થઈ જાય એટલે પછી એ પોતાની અંદરથી બહાર રિલીઝ કરી દે. સેન્ડ્સ આઉટ સેક્સ કન્ટેનિંગ ફિનિશ્ડ સેલ પ્રોડક્ટ્સ ઇચ. સેક એટલે વેક્યુલ તરીકે, એની અંદર ફિનિશ્ડ પ્રોડક્ટ હોય, એકદમ કમ્પ્લીટેડ પ્રોડક્ટ હોય જે ગોલ્જી એપરેટસમાંથી પછી બહાર રિલીઝ થઈ જાય અને સેલમાં જ્યાં પણ એની જરૂર હોય ત્યાં યુઝ થાય. નેક્સ્ટ છે એ છે લાઇસોઝોમ્સ. લાઇસોઝોમ્સ જે હોય એ પણ એક વેક્યુલ જેવા જ હોય, એક કેવિટી છે જેની અંદર સેક જેવા હોય જે
डाइजेस्टिव एंजाइम थी भरेला हो, एटले के सेक्स फिल्ड विथ डाइजेस्टिव एंजाइम्स। एंजाइम्स एटले वस्तु जी रिएक्शन करी सके। फाइन, तो डाइजेस्टिव एंजाइम भरेला हशे, से फिल थयेला हशे, से मां लाइसोसोम्स मां। એનું કામ શું હશે? તો ડાયજેસ્ટ વોર્ન આઉટ સેલ પાર્ટ્સ, એટલે કે સેલમાં ગમે એ હવે એવો પાર્ટ, એવો ઓર્ગેનેલ છે જે એકદમ ઓલ્ડ થઈ ગયો છે કે જેનું હવે કંઈ કામ નથી, કે એવો એકાદો પાર્ટ જે ડેમેજ થઈ ગયો છે, ફાઇન, તો આવા પાર્ટને ડાયજેસ્ટ કરવાનું કામ લાઇસોઝોમ કરશે। અને હજી એક નેક્સ્ટ હજી એક ફંક્શન છે જે છે ડાયજેસ્ટ ફૂડ એબ્ઝોર્બ બાય સેલ, જે પણ સેલ ફૂડ એબ્ઝોર્બ કરે છે, ઓકે, એને ડાયજેશન કરવું। નેક્સ્ટ છે સેન્ટ્રિઓલ્સ। સેન્ટ્રિઓલ્સ એટલે પેર ઓફ બંડલ્ડ ટ્યુબ્સ, ટ્યુબનું આખું પેર હોય છે, જેનું કામ ક્યારે આવે? જ્યારે સેલ ડિવિઝન થાય ત્યારે, એટલે કે એક સેલ બે સેલમાં જ્યારે ડિવાઈડ થાય, ઓકે, ત્યારે સેન્ટ્રિઓલ્સનું ફંક્શન આવે। નેક્સ્ટ છે સાઇટોસ્કેલેટન। સાઇટો એટલે સેલ અને સ્કેલેટન એટલે સ્કેલેટન, જેમ આપણી અંદર હ્યુમન્સના અંદર સ્કેલેટન હોય, રાઈટ, બોડી ફ્રેમ હોય, અગર સ્કેલેટન હોય જ નહીં તો આપણી બોડી જે રીતના અત્યારે છે એ રીતના હોય જ નહીં, રાઈટ। તો એવી જ રીતના સેલનું પણ પોતાનું સ્કેલેટન હોય, જેને આપણે સાઇટોસ્કેલેટન કહીએ। શેનાથી બનેલું હોય સાઇટોસ્કેલેટન? માઇક્રોટ્યુબ્યુલ્સથી બનેલું હોય, મેડ ઓફ માઇક્રોટ્યુબ્યુલ્સ। નેક્સ્ટ, ફાઉન્ડ થ્રુ આઉટ ધ સાઇટોપ્લાઝમ, આખા સાઇટોપ્લાઝમમાં સાઇટોસ્કેલેટન જોવા મળશે। અને એનું ફંક્શન, તો ગિવ્સ શેપ ટુ સેલ એન્ડ મૂવમેન્ટમાં પણ હેલ્પ કરે અને સેલને શેપ પણ આપે। નાઉ, આ બધી વાત કરી અત્યાર સુધીમાં આપણી યુકેરિયોટિક સેલની જ વાત કરી, યસ, યુકેરિયોટ્સની વાત કરી, બટ અમુક વસ્તુ પ્લાન્ટ સેલ પણ યુકેરિયોટિક સેલમાં જ આવે, બટ અમુક ઓર્ગેનિઝ, અમુક પાર્ટ્સ પ્લાન્ટ સેલમાં એક્સ્ટ્રા હોય છે, વેલ સ્પેસિફાઈડ હોય છે, ઓકે, તો એ જોઈ લઈએ। જેમ કે સેલ વોલ વેરી સ્ટ્રોંગ હોય, એકદમ સ્ટ્રોંગ હોય છે, હાર્ડ હોય, મેડ ઓફ સેલ્યુલોસથી બનેલું હશે, અને એનું કામ શું હશે? પ્રોટેક્ટ કરવાનું, સેનાથી? બ્રેકથી, મતલબ કે પ્લાન્ટ સેલ બ્રેક ના થાય એ વસ્તુનું ધ્યાન રાખશે। તો પ્રોટેક્ટ સેલ ફ્રોમ રપ્ચરિંગ, રપ્ચરિંગ વર્ડનો મતલબ થાય બ્રેક થઈ જવું, ઓકે। અને નેક્સ્ટ હજી એક ફંક્શન છે જે છે ગ્લ્યુડ ટુ અધર સેલ્સ નેક્સ્ટ ડોર, એટલે કે આજુબાજુના સેલ સાથે એટેચ થઈને રહેવું, એ પણ એક એનું ફંક્શન છે સેલ વોલનું, ફાઇન। નેક્સ્ટ વેક્યુઅલ, વેક્યુઅલ પણ હોય પ્લાન્ટ સેલમાં, જે હ્યુજ વોટર ફિલ્ડ સેક, એટલે કે વોટર ફિલ થયેલું હોય, શું કામ એવું, ફંક્શન શું છે એનું? તો કીપ્સ સેલ પ્રેશરાઇઝ, પ્રેશર અપ્રોપ્રિએટ પ્રેશર મેન્ટેન રાખે। અને હજી એક એનું ફંક્શન છે જે છે સ્ટોર્સ સ્ટાર્ચ, સ્ટાર્ચ પણ સ્ટોર કરે। પ્લાન્ટ જે છે એ ફોટોસિન્થેસિસ કરશે, ફોટોસિન્થેસિસ કરીને અમુક પ્રોડક્ટ બનાવશે, એમાંથી એક સ્ટાર્ચ છે, ફાઇન, તો જે સ્ટાર્ચ છે એને સ્ટોર કરવાની પણ એક જગ્યા હોવી જોઈએ સેલની અંદર, અને એ છે વેક્યુલ। નેક્સ્ટ એન્ડ વેરી ઇમ્પોર્ટન્ટ ઓર્ગેનિલ ઓફ પ્લાન્ટ સેલ જે છે ક્લોરોપ્લાસ્ટ। ક્લોરોપ્લાસ્ટ જે હોય એ ફિલ્ડ વિથ ક્લોરોફિલ, એટલે કે ક્લોરોપ્લાસ્ટ જે છે એની અંદર ક્લોરોફિલ પ્રેઝન્ટ હશે, અને ક્લોરોફિલ હોય તો શું થશે? યસ, ફોટોસિન્થેસિસ થશે, ફોટોસિન્થેસિસ હેલ્પ કરશે ક્લોરોફિલ, ટર્ન સોલાર એનર્જી ઇન ટુ ફૂડ એનર્જી। અને ફોટોસિન્થેસિસ પ્રોસેસનો મતલબ જ એ છે કે સનથી એનર્જી લેવી અને કેમિકલ એનર્જીમાં એને ટ્રાન્સફોર્મ કરવી, સોલાર એનર્જીને ફૂડ એનર્જી કે કેમિકલ એનર્જીમાં ટ્રાન્સફોર્મ કરવું, આ કામ ક્લોરોપ્લાસ્ટનું હશે। નાવ ડિફરન્શિએશન છે એનિમલ સેલના વચ્ચે અને પ્લાન્ટ સેલના વચ્ચે, તો ફટાફટ રિવાઇઝ કરી લઈએ। સેલ મેમ્બ્રેન બે સેલમાં જોવા મળશે, અહીંયા આપણે પ્રોકેરિયોટ અને યુકેરિયોટિક વાત નથી કરતા, યુકેરિયોટિક સેલની જ વાત કરીએ છીએ જેની અંદર એનિમલ સેલ છે એક સાઈડ અને એક સાઈડ પ્લાન્ટ સેલ છે, ફાઇન, તો એ બેના વચ્ચે આપણે જોઈએ છીએ કઈ વસ્તુ સેમ છે, કઈ વસ્તુ ડિફરન્ટ છે એ। તો ફર્સ્ટ પોઈન્ટ, સેલ મેમ્બ્રેન બે પાસે પ્રેઝન્ટ હોય, ન્યુક્લિયસ અગેઇન બે પાસે, ન્યુક્લિયોલસ, રાઇબોઝોમ્સ, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, ગોલ્જી એપેરેટસ, આ બધા જ ઓર્ગેનિલ્સ એનિમલ સેલ પાસે પણ હશે અને પ્લાન્ટ સેલ પાસે પણ હશે। નાવ સેન્ટ્રિઓલ્સ એનિમલ સેલ પાસે હોય બટ પ્લાન્ટ સેલ પાસે ના હોય। નેક્સ્ટ પોઈન્ટ, સેલ વોલ
સેલ વોલ એનિમલ સેલ પાસે નહીં હશે, વેર એઝ પ્લાન્ટ સેલ પાસે હશે. માઇટોકોન્ડ્રિયા બે પાસે હશે. માઇટોકોન્ડ્રિયા એક ઓર્ગેનલ છે જેને આપણે પાવર હાઉસ ઓફ સેલ કહીએ. શું કામે? બીકોઝ માઇટોકોન્ડ્રિયામાં એટીપી બને, અને એટીપી શું છે? એનર્જી છે. ઓકે, તો એનર્જી આપણે જ્યારે જોતી હોય તો એટીપીના ફોર્મમાં જ આપણે યુઝ કરી શકીએ, અને એ ક્યાં બનશે? માઇટોકોન્ડ્રિયામાં બનશે. એટલા માટે માઇટોકોન્ડ્રિયાને પાવર હાઉસ ઓફ સેલ કહીએ. તો અગેન એનિમલ સેલ, પ્લાન્ટ સેલ બેયમાં જોવા મળશે. નેક્સ્ટ પોઈન્ટ, ક્લોરોપ્લાસ્ટ. ઓફકોર્સ પ્લાન્ટ સેલમાં હશે અને એનિમલ સેલમાં નહીં હશે. નેક્સ્ટ વેક્યુઓલ, એનિમલ સેલમાં એબસેન્ટ હોય, વેર એઝ પ્લાન્ટ સેલમાં પ્રેઝન્ટ હોય. સાઇટોસ્કેલેટન બે પાસે પ્રેઝન્ટ હોય છે. નાવ યુકેરિયોટિક સેલ જે છે, હોલ સેલ સ્પેશિયલાઇઝ્ડ હોય એક વસ્તુ, એક જોબ માટે, એક કામ માટે એક ઓર્ગન સ્પેશિયલાઇઝ હશે. ફોર એક્ઝામ્પલ લઈ લઈએ, હમણાં જ આપણે વાત કરી માઇટોકોન્ડ્રિયાની. ઓકે, તો એનર્જી પ્રોડક્શન માટે છે. નાવ યુકેરિયોટિક સેલ જે છે, એ બહુ બધા યુકેરિયોટિક સેલ ભેગા મળીને ટીશ્યુ બનાવી શકે, અને બહુ બધા ટીશ્યુ ભેગા થઈને ઓર્ગન બનાવી શકે. તો એ જ લખ્યું છે અહીંયા, સેલ્સ કેન વર્ક ટુગેધર, એટલે બહુ બધા સેલ્સ સાથે કામ કરીને એક ટીશ્યુ બનાવે, અને આવા ટીશ્યુ સાથે કામ કરીને ઓર્ગન બનાવશે. નાવ એડવાન્ટેજ ઓફ ઈચ કાઇન્ડ ઓફ સેલ આર્કિટેક્ચર, એટલે કે પ્રોકેરિયોટ્સ છે તો એના કયા એડવાન્ટેજ છે, અને અગર સેલ યુકેરિયોટ્સ છે તો એના કયા એડવાન્ટેજ છે, એ આપણે જોઈ લઈએ. ફર્સ્ટ ઓફ ઓલ પ્રોકેરિયોટિકની વાત કરીએ તો સિમ્પલ સેલ છે અને ઇઝી ટુ ગ્રો છે. અગર આવા પ્રોકેરિયોટિક સેલને તમારે ગ્રો કરવા હોય લેબોરેટરીમાં તો ઇઝીલી ગ્રો થઈ શકે. સેકન્ડ પોઈન્ટ પ્રોકેરિયોટિકનો એડવાન્ટેજમાં આવે, એ છે ફાસ્ટ રિપ્રોડક્શન, એટલે કે રિપ્રોડક્શનનો જે ટાઈમ છે એકદમ ઓછો હોય, એટલે ઓછા ટાઈમમાં બહુ બધા પ્રોકેરિયોટિક સેલ તમે ગ્રો કરી શકો. શું કામે? બીકોઝ એ લોકોનું રિપ્રોડક્શન ફાસ્ટ હોય. અને નેક્સ્ટ પોઈન્ટ છે, એ છે ઓલ ધ સેમ, એટલે કે બધા જ પ્રોકેરિયોટિક સેલ જેટલા પણ તમે ગ્રો કરશો એ બધે બધા એક જેવા જ હશે, સેમ હશે. તો આ ત્રણ પોઈન્ટ એના એડવાન્ટેજમાં આવે. હવે આપણે યુકેરિયોટિક સેલના એડવાન્ટેજ જોઈ લઈએ. ફર્સ્ટ કેન બી સ્પેશિયલાઇઝ્ડ, એટલે કે સ્પેશિયલાઇઝ્ડ સેલ હોય છે, સ્પેશિયલ ફંક્શન માટે બન્યા હોય. નેક્સ્ટ પોઈન્ટ મલ્ટી સેલ્યુલારિટી, એટલે કે બહુ બધા ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ ઓફ સેલ્સ ભેગા થઈને મલ્ટી સેલ્યુલારિટી વાળો કોન્સેપ્ટ ક્રિએટ કરે, એટલે કે અલગ અલગ સેલ ભેગા થઈને કામ કરી શકે. અને થર્ડ પોઈન્ટ છે કેન બિલ્ડ લાર્જ બોડીઝ, આવી રીતના બહુ બધા સેલ ભેગા થઈને ટીશ્યુ કરશે, બહુ બધા ટીશ્યુ ભેગા કામ કરીને ઓર્ગન બનાવશે, અને બહુ બધા ઓર્ગન ભેગા મળીને એક આખી બોડી બનાવશે. તો આ બધા એડવાન્ટેજ આવશે શેના? યુકેરિયોટ્સના. સો આ બધું ડિટેલમાં હતું, ડિફરન્સીસ, અમુક સિમિલારિટીઝ, પ્રોકેરિયોટિક સેલમાં કઈ સિમિલારિટીઝ છે, યુકેરિયોટિકમાં કઈ છે, અને લાસ્ટમાં આપણે એ પણ જોયું કે યુકેરિયોટિક સેલ એનિમલ સેલ અને પ્લાન્ટ સેલ બેયમાં કેટલી વસ્તુ સિમિલર છે અને કેટલી વસ્તુ ડિફરન્ટ છે. ઓકે, હોપ સો બધું સમજમાં આવ્યું હશે, રાઈટ? એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.